જય શ્રી કૃષ્ણ। આજે આપણે દેખીશું સિમ્પલ વોટરફોલ બ્રેડ। એના માટે આપણે ફ્રન્ટમાંથી એક સેક્શન લેવાનો છે અને એના બે સરખા ભાગ કરવાના છે। એ બે ભાગને આપણે ટ્વિસ્ટ કરવાના છે અને ઉપરથી હેરને એડ કરી અને એ બે ભાગની વચ્ચેથી નીચેની સાઈડ છોડી દેવાનો છે। ફરીથી આપણે ટ્વિસ્ટ કરી ઉપરથી હેરને એડ કરવાનો છે। અહીં આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે પહેલાં બે ભાગ છે એને ટ્વિસ્ટ કરવાના છે અને ઉપરથી હેર લઈ અને એની વચ્ચેથી કનેક્ટ કરી અને ફરીથી ટ્વિસ્ટ કરી દેવાના છે। અહીં હું બ્રેડને પલે એસેસરીથી ડેકોરેશન કરું છું। આશા રાખું છું કે તમને આ ટેકનિક સમજ આવી હશે।